नमस्ते विद्यार्थी मित्रों, लास्ट लेक्चरनी अंदर आपणे कोई दळ छे ए विस्तृत थयेलो होय एटले के जेने आपणे एक्सटेन्डेड बॉडी एवुं कहेता था, तो एना माटे त्रण घनताओ डिफाइन करी हती, रेखीय दळ घनता, पृष्ठ दळ घनता अने कद दळ घनता। एना परथी ए त्रणे त्रण दळ घनता लेमडा, सिग्मा अने रो एना दाखला केवी रीते बनी शके, अने सळियानुं द्रव्यमान केन्द्र जो सळियामां दळ सरखी रीते वितरित न थयेलुं होय एटले के अंतर साथ दल बदलात हो तो सळियानुं द्रव्यमान केवी रीते फाइन कर शकाय एनी कंईक बात आपणे करी थी। हवे त्यां आगळ लास्ट में आपणे जोयुं तो अनियमित कोई आकार होय तो एनुं द्रव्यमान केन्द्र केवी रीते शोधी शकाय ते, बराबर। हवे आपणे जोईए नियमित आकार होय तो एनुं द्रव्यमान केन्द्र केवी रीते शोधी शकाय। आपणी पासे अमुक स्टांडर्ड इक्वेशन छे, अमुक स्टांडर्ड शेप छे, जेना द्रव्यमान केन्द्रना सूत्र हुं तमने सीधा आपुं छुं केटला अंतरे छे ते, पण बधा ज शेप छे ए नॉन हशे, स्टांडर्ड हशे, बराबर। एटले आपणे अहींया टॉपिकनुं नाम आपेलुं छे नियमित आकारनुं द्रव्यमान केन्द्र। दाखला तरीके अर्धगोळो तो ये नियमित है, शंकु तो ये नियमित है, पछी सळिया अथवा तो रिंग, पण एनो मैं थोड़ो सेक्शन दर्शावेलो छे, अर्ध रिंग के संपूर्ण रिंग होय तो आ सूत्र में आपणे थोड़ो घणो चेन्ज करीशुं, केवी रीते ए जोईशुं। तकती तो बधा एवा छे जे नॉन शेप छे, स्टांडर्ड शेप छे, तो आना द्रव्यमान केन्द्र क्यां आगळ होय एना डायरेक्टली तमारे पोजिशन याद राखवानी छे, कम्पलसरी छे, कॉम्पिटिटिव एक्जाम माटे खूब महत्वनुं। अपने टेक्स्टबुक नी अंदर क्या नहीं आपेलू एटले आ तमारे सरखी रीते नोट डाउन करवू पड़शे। पहेलो छे पोलो अर्धगोळो, धारो के आर त्रिज्याનો एक गोळो छे, बराबर, ध्यान आपजो। तो आपने ख्याल छे नीचेनो भाग छे एने तमे बेज कही शको अने ऊपरनो मटीरियल छे अहींया अर्ध पेरिफेरी पर वहेंचायेलू होय, तो एनु सेंटर ऑफ मास अहींया कोई जग्या हशे अंदर, पण मटीरियलनी बहार, केम के वच्चेनो भाग तो खाली छे केम के पोलो अर्धगोळो छे, तो बेज थी एनु द्रव्यमान केन्द्र केटलू ऊपर होय तो के आर बाय टू जेटलू ऊपर होय। आ आर बाय टू तमारे याद राखवानुं छे, कोना माटे, पोलो अर्धगोळो होय तो। हवे ए ज गोळानी अंदर तमे जो द्रव्य भरी दो तो ए पोलामांथी केवो थई जशे, नक्कर थई जशे, तो नक्कर अर्धगोळो सेम, त्रिज्या केटली आर, तो द्रव्यमान केन्द्र बदलाई जशे। क्यां आगळ तमने मळशे तो के 3r डिवाइड बाय 8 अंतरे, क्यांथी, तो के बेज थी, बराबर। फरी स्फेरिकल सेक्शन थी तमारे अंतर मापवाना नथी, जे फ्लेट सरफेस छे, जे बेज छे, बधा सूत्र में एवी रीते ज आपणे करवाना छे, त्यांथी सेंटर ऑफ मास केटलू आवेलू होय तो के 3r डिवाइड बाय 8 अंतरे। सेम रीते आगळ वधीए शंकु, शंकुना पण बे प्रकार, एक पोलो शंकु, एक नक्कर शंकु, बन्नेना सूत्र याद राखवाना छे। धारो के शंकुनी हाइट h छे, तमने न आपी होय तो आ सरफेसनी लेंथ आपी हशे, बेजनी लेंथ आपी हशे, त्रिज्या आपी हशे, तो एना परथी तमारा h फाइंड करी देवानुं। तो बेज थी जो पोलो शंकु होय तो द्रव्यमान केन्द्र केटलू ऊपर हशे, h डिवाइड बाय 3 अंतरे, अने जो नक्कर होय तो बेज थी हशे h डिवाइड बाय 4 अंतरे। એટલે જ્યારે પણ દ્રવ્યમાન કેન્દ્રનો દાખલો આવે છે અને આ શેપમાંથી કોઈ હોય તો પહેલાં એ નક્કી કરવાનું છે કે અંદર મટીરિયલ છે કે નહીં, એટલે કે પોલો છે કે નક્કર છે, કેમ કે બંનેના સમીકરણ તમે જુઓ અલગ અલગ છે, પોલો હશે તો h બાય 3 અને નક્કર હશે તો h બાય 4। એના પછી આગળ વધીએ રિંગ, મેં એક રિંગનો સેક્શન દર્શાવ્યો છે, ખૂબ મહત્વનું સૂત્ર છે, યાદ રાખજો, જેડબલની અંદર આ બેમાંથી વારંવાર એક્ઝામ્પલ બનતા હોય છે। અહીંયા આગળ આને ધારો કે આપણે ઓ કહીએ, આ સેન્ટર, બરાબર, તો દ્રવ્યમાન કેન્દ્ર ક્યાં આગળ હોય જુઓ તમે। ધારો કે રિંગનો તમને જે પણ કંઈ સેક્શન આપ્યો છે એના મિડલમાંથી પસાર થતી એક લાઈન ડ્રો કરવાની, એના ઉપર દ્રવ્યમાન કેન્દ્ર હશે। આ પહેલું, રિંગ હોય કે તકતી હોય, બંને કેસમાં સેમ, તમારે શું કરવાનું છે, જે તમને આ રિંગ આપેલી હોય અથવા તો જે તમને તકતી આપી હોય એના બે સરખા ભાગ કરી દેવાના, એક બાજુ સાથે એ મિડલ રેખાએ આંતરેલો ખૂણો થીટા, તો એટલો જ ખૂણો બીજો હશે, કેમ કે તમે બે સરખા ભાગ કર્યા છે। તો પહેલું, જ્યારે રિંગનો કેસ આવે ને ત્યારે દ્રવ્યમાન કેન્દ્રને લોકેટ કરી દેવાનું, એ પોઈન્ટ ક્યાં આગળ હશે એ, ફરી રિપીટ કરું, બે સરખા ભાગ કરતી જે રેખા હોય એ લાઈન પર કોઈ જગ્યાએ દ્રવ્યમાન કેન્દ્ર હશે, ચાહે રિંગ હોય કે તકતી હોય। હવે કેટલા અંતરે, તો સેન્ટરથી એ જે દ્રવ્યમાન કેન્દ્રનું અંતર છે એ જ રેખા પર જો રિંગ હોય તો આર સાઇન થીટા ડિવાઇડ બાય થીટા, અને જો તકતી હોય તો 2 ડિવાઇડ બાય 3 આર સાઇન થીટા ડિવાઇડ બાય થીટા। તકતી છે તો આપણે મટીરિયલ જનરલી આવી રીતે દર્શાવતા હોઈએ છીએ, બરાબર, આ તકતી થઈ ગઈ, તો કેટલા અંતરે છે સેન્ટરથી ઓથી, 2 ડિવાઇડ બાય 3 આર સાઇન થીટા ડિવાઇડ બાય થીટા। મેં એક સૂચના લખેલી છે, થીટા તમારે મસ્ટ શામાં લેવાનો છે, રેડિયનમાં જ લેવાનો છે, આ જરૂરી વસ્તુ છે। તમને ઘણીવાર આ થીટા છે 45 ડિગ્રી આવે, તો અહીંયા 45 તમે નહીં લખી શકો, અહીંયા તો પ્રોબ્લેમ નથી,
बराबर साइन पाई बाय फोर बोलो साइन 45 बोलो बधु एक है पर अहीं 45 तमे नहीं लिखी शको। मैं तमने आगळ पण शीख्युं हतुं ज्यारे खूणो सरवाळो बादबाकी गुणाकार भागाकार में हो त्यारे हमेशा एक खूणो शामां लेवानो होय तो ए खूणो हमेशा रेडियन में लेवानो होय बराबर। तो रिंग माटे याद राखवानुं छे एज रेखा पर बे सरखा भाग करती रेखा पर ओ थी केटला अंतरे छे जो ओ थी अंतर छे वा समक्षितिज थी अंतर नथी अत्यारे ओ पॉइंट छे समक्षितिज पर छे एटले तो आ रेखा पर आ ओ धारो के आने आपणे सी कहीए तो आज डिस्टन्स छे क्यों डिस्टन्स थशे ओ सी डिस्टन्स थशे। सेम रीते अहींया धारो के आपणे सी कहता होईए तो आज डिस्टन्स छे क्यों थशे ओ सी। तो आप आ छ सूत्रों तमे जो याद राखो तो आपणुं घणुं बधुं काम छे सरळ थई जशे। एना थोड़ा एक्जाम्पल जोईए आपणे जेथी करीने आ सूत्रोनो तमने यूज करता आवडे। धारो के मारी पासे बे तंत्रनी अंदर बे कणों छे एवुं तमे धारो एक छे पोलो अर्धगोळो अने सेम त्रिज्यानो एक छे नक्कर अर्धगोळो बंनेना सेंटर एकबीजा पर संपात थाय एवी रीते आपणे राखेला छे तो तमने एक संपूर्ण बहारथी तो गोळो देखावानो छे। बेनी त्रिज्या सेम छे सेंटर सेम छे एक पोलो छे एक अर्धगोळो नक्कर अर्धगोळो छे एटले अहींया आगळ मटीरियल भरेलू हशे एवुं समजो तमे आवी रीते। तो प्रश्न एवो छे के तंत्रनुं द्रव्यमान केन्द्र शुं हतुं। हवे आ बॉडी एक्सटेन्डेड तमे कही शको तो आपणे जूना लेक्चरोनी अंदर पण एवुं भणी गया छीए के ज्यारे एक्सटेन्डेड बॉडी होय त्यारे एने पेला पॉइंट मासमां कन्वर्ट करवानो तो एनुं दळ क्यां केन्द्रित થયેલું ધારવાનું એના દ્રવ્યમાન કેન્દ્ર પર। આગળ પણ મેં તમને વાત કરી હતી એના દાખલાઓ આગળ જોયા હતા પણ આપણે ખાલી સૂત્રો આ નવા એડ કરવાના છે। તો એ તો કન્ફર્મ છે કે આ બંને તંત્રની અંદર બે કણ છે એનું દ્રવ્યમાન કેન્દ્ર હશે તો વાય અક્ષ પર જ બરાબર એક્સ અક્ષ પર તો હશે નહીં કેમ કે અહીંયા તમે જુઓ આ દ્રવ્યમાન કેન્દ્ર બંનેના કઈ અક્ષ પર છે વાય અક્ષ પર છે। આને જો આપણે એક્સ અક્ષ કહેતા હોઈએ તો આપણું દ્રવ્યમાન કેન્દ્ર ક્યાં આગળ હશે વાય અક્ષ પર હશે। ધારો કે આને આપણે વાય કહીએ તો હવે પહેલાં હું બંનેના દ્રવ્યમાન કેન્દ્ર લોકેટ કરી દઉં પછી સિમ્પલ સમીકરણ લગાવવાનું છે। દાખલા તરીકે આ ધારો કે આપણી એક્સ અક્ષ છે અહીંયા આગળ પોઈન્ટ ઓ આ આપણી એક્સ અક્ષ હતી બરાબર। હવે જો પોલો અર્ધગોળો ત્રિજ્યા કેટલી છે આર તો એના બે જ એટલે આ ઓ છે બે જ હશે ત્યાંથી કેટલું ઉપર છે તો અહીંયા તમે જુઓ કેટલું ઉપર છે આર બાય ટુ એટલે હું એવું કહી શકું કે આ પોલા ગોળાનું જે દળ છે એ ક્યાં કેન્દ્રિત થયેલું હશે। આપણે આ વાય અક્ષ ડ્રો કરી દઈએ તો અહીંયા ધારો કે આ જે ડિસ્ટન્સ છે આ એમ વન કોનું દળ તો કે પોલા અર્ધગોળાનું ક્યાં કેન્દ્રિત થયેલું ધારી શકો અહીંયા અહીંયા એટલે એ કેટલું દૂર છે ઓ થી તો કે આર ડિવાઈડ બાય ટુ અંતરે આ ભાગ કોનો છે તો કે પોલો અર્ધગોળો। હવે નક્કર અર્ધગોળો નીચેનો ભાગ એનું દ્રવ્યમાન કેન્દ્ર ક્યાં આગળ હશે તો કે વક્ર ભાગ તરફ બેઝથી કેટલા અંતરે થ્રી આર ડિવાઈડ બાય એટ એટલે ઉપર નથી દર્શાવવાનો અહીંયા વક્ર ભાગને ઉપર દર્શાવવાનો અહીંયા વક્ર ભાગ ક્યાં છે નીચે તો સેન્ટરથી કેટલા અંતરે છે થ્રી આર ડિવાઈડ બાય એટ અંતરે ત્રિજ્યા તો આર જ છે એની પણ તો એમ ટુ ધારો કે હું અહીંયા આગળ ધારું આ મારા માટે એમ ટુ કયા માટે તો કે નક્કર માટે તો એ કેટલા અંતરે હશે તો એ અંતર મને અહીંયા આગળ આપેલું છે થ્રી આર ડિવાઈડ બાય એટ। ઓકે હવે તમારો દાખલો એકદમ સિમ્પલ થઈ ગયો જો બે પોઈન્ટ માસ થઈ ગયા કેટલા કેટલા અંતરે આર બાય ટુ અને થ્રી આર બાય ટુ બધા અંતરો હું ક્યાંથી મેજર કરીશ તો કે આ ઓ પોઈન્ટથી મારી પાસે એક રેફરન્સ પોઈન્ટ હોવો જોઈએ મેં તમને આગળ પણ વાત કરી હતી તો દ્રવ્યમાન કેન્દ્રનું સીધું સૂત્ર લગાવી દઉં દ્રવ્યમાન કેન્દ્ર હું અહીંયા લખું વાય સી એમ કેમ કે વાય અક્ષ પર છે એ મને ખબર છે તો એ થઈ જશે એમ વન વાય વન પ્લસ એમ ટુ વાય ટુ હોલ ડિવાઈડ બાય એમ વન પ્લસ એમ ટુ ઇઝ ઇક્વલ ટુ એમ વન એટલે શું છે તો કે પહેલાંનું દળ પહેલો એટલે કોણ પોલો ગોળો એનું દળ તો એમ જ આપેલું છે મેં તો એમ ઇન્ટુ વાય વન કેટલા અંતરે છે આર બાય ટુ અંતરે છે તો આ થઈ જશે આર ડિવાઈડ બાય ટુ પ્લસ એમ ટુ એટલે પણ એમ જ છે વાય ટુ। હવે જો ઉપર તરફના આપણે મપાયેલા અંતરો ધન ગણ્યા તો નીચેના ઓપોઝિટ છે એટલે કેવા ગણવા પડશે નેગેટિવ તો આ કેટલું લેવું પડશે માઇનસ થ્રી આર ડિવાઈડ બાય એટ આ ખાસ ધ્યાન રાખવાનું છે મેં તમને આગળ પણ વાત કરી હતી એમ પ્લસ એમ। ઓકે તો આ તમે જુઓ એમ તો કેન્સલ થઈ જશે બધી બાજુથી તો આ મને શું મળી જશે આર બાય ટુ માઇનસ થ્રી આર ડિવાઈડ બાય એટ હોલ ડિવાઈડ બાય ટુ તો આ આન્સર છે એ તમે સાદુરૂપ આપો તો તમને કંઈક મળી જશે આર બાય સિક્સટીન સાદુરૂપ આપો એટલે આનો તમને શું મળે આન્સર આર ડિવાઈડ બાય સિક્સટીન તમે જો વાય સી એમ પોઝિટિવ મળે છે
पॉजिटिव अंतरो आपणे कई तरफ मापेला छे, ओ थी ऊपर तरफ, तो एनो मतलब सीधो एम थाय के मारो पॉजिटिव छे एटले मारु द्रव्यमान केन्द्र क्या आगळ लोकेट थयेलुं हशे, तो के पोला गोळामां अहींया आगळ सेंटर ऑफ मास हशे। सेंटर ऑफ मास अहींयाथी केटला डिस्टन्स पर, तो के आर डिवाइड बाय 16, अहींया लखी दऊं क्या आगळ हशे, तो के पोला भाग तरफ द्रव्यमान केन्द्र हशे। तो आ सीम्पल रीते तमे दाखलो गणी शको छो, आने नोट डाउन करो एटले आपणे शेप बदलीने फरी दाखलाओ गणीए। आ सूत्रो छे हुं एज इट इज राखीश, अहींया आगळ दाखला आपणे गणता जईए। तमे सौ प्रथम नोट डाउन करी लो। આગળ વધીએ, સેકન્ડ એક એક્ઝામ્પલ જુઓ। મારી પાસે એક નક્કર અર્ધગોળો છે અને એક્ઝેક્ટ એના બેઝનો જે વ્યાસ છે એટલો જ વ્યાસ બેઝનો હોય એવો એક નક્કર શંકુ મેં જોડેલો છે નીચે તરફ, બરાબર એક્ઝેક્ટ શેપ છે આઈસ્ક્રીમ કોન જેવો છે એવો જ તમે કહી શકો। નીચેનો ભાગ જે છે એ નક્કર શંકુ છે, ઉપરનો ભાગ જેને આપણે આઈસ્ક્રીમ કહેતા હોઈએ એને આપણે ધારીએ નક્કર અર્ધગોળ। તો પ્રશ્ન એવો છે કે આનું દ્રવ્યમાન કેન્દ્ર શોધો। આટલું તો કન્ફર્મ કે એનું દ્રવ્યમાન કેન્દ્ર વાય અક્ષ પર જ હશે। પહેલાં આપણે શું કરવાનું, એક નાની આકૃતિ બનાવવાની બંનેના દ્રવ્યમાન કેન્દ્રને લોકેટ કરવા માટે। ધારો કે અર્ધગોળાનું દ્રવ્યમાન કેન્દ્ર છે એ અહીંયા કોઈ જગ્યાએ હશે, સેન્ટર ઓફ માસ, બરાબર। પછી શંકુનું દ્રવ્યમાન કેન્દ્ર અહીંયા કોઈ જગ્યાએ હશે, સેન્ટર ઓફ માસ। તો બંનેને આપણે દર્શાવીએ પહેલાં કઈ કઈ જગ્યાએ છે। તો નક્કર અર્ધગોળ એટલે કેટલા અંતરે, 3 × રેડિયસ / 8, રેડિયસ કેટલી છે આર, તો આ ભાગ જે છે અહીંયાથી કેટલી હાઈટ પર હશે, તો એ હશે 3 × 8 આ પોઈન્ટ પર। ત્યાં આગળ કયું માસ કેન્દ્રિત થયેલું હશે, એમ, કોનું દળ છે, નક્કર અર્ધગોળાનું। હવે શંકુની વાત કરીએ, એ પણ કેવો છે નક્કર, તો નક્કર શંકુ હોય તો બેઝથી કેટલા અંતરે, તો કે આ જે હાઈટ છે એને ડિવાઈડ બાય 4 અંતરે, બેઝથી ટોચ તરફ, બરાબર શિરોબિંદુ તરફ। તો આ બેઝ છે, બેઝથી શિરોબિંદુ તરફ કેટલા અંતરે, તો કે h ડિવાઈડ બાય 4 આ હાઈટ, શંકુની હાઈટ મેં કેટલી તમને અહીં આપી છે r, તો આ નીચે તરફ કેટલા અંતરે હશે, તો આ નીચે તરફ હશે r ડિવાઈડ બાય 4 અંતર। અહીંયા આપણે દળ કેન્દ્રિત થયેલું ધારી શકીએ, કોનું, તો કે નક્કર શંકુનું। બધા ડિસ્ટન્સ આપણે ક્યાંથી મેજર કર્યા છે, તો કે આ ઓ પોઈન્ટથી। તો આપણો પ્રશ્ન એવો છે કે તંત્રનું COM શોધો, અથવા તમને એવો પ્રશ્ન કરી શકે છે કે કઈ તરફ હશે, નક્કર અર્ધગોળા તરફ હશે કે નક્કર અર્ધ નક્કર શંકુ તરફ હશે। તો સમીકરણ આપણે સેમ જે યુઝ કરતા હતા એ જ કરવાનો છે, YCM ઇઝ ઇક્વલ ટુ M1Y1 + M2Y2 / M1 + M2। ઓકે, M1 એટલે MY1, ઉપરનું આપણે ધારો કે પોઝિટિવ કહીએ તો એ થઈ જશે 3R ડિવાઈડ બાય 8 + M2। ચલો Y2 કેટલા થઈ જશે કહો તો મને, Y2 જો ઉપર તરફના આપણે પોઝિટિવ મેજર કર્યા છે તો નીચે તરફના કેવા કહેવા પડશે, એને નેગેટિવ, તો એ નેગેટિવમાં કેટલા આવશે, -R ડિવાઈડ બાય 4 / M1 + M2 એટલે M + M। ઓકે, એમ તો કેન્સલ થઈ જશે, તો આપણું આખું સમીકરણ મને મળી જશે 3R ડિવાઈડ બાય 8 -, છે એ માઇનસ સાથે ગુણાય, તો R ડિવાઈડ બાય 4 / છેદમાં કેટલા આવશે, તો આનો આન્સર આવી જશે -R ડિવાઈડ બાય 16 -YCM આવે, એનો મતલબ એમ થાય કે આપણે જે અંતરો માઇનસમાં મેજર કર્યા કઈ તરફ મેજર કર્યા હતા, નીચે તરફ, તો તંત્રનું સેન્ટર ઓફ માસ કઈ તરફ હશે, નીચે તરફ, બેઝથી નીચે તરફ, એટલે શું આવવાનું છે, નક્કર શંકુ। તો એનો મતલબ એમ થશે કે આ જે આપણું દ્રવ્યમાન કેન્દ્ર છે એ કોની અંદર હશે, નક્કર શંકુની અંદર। જો આપણે એને દર્શાવવું હોય તો દર્શાવી પણ શકીએ, R ડિવાઈડ બાય 16 એટલે અહીંયા કોઈ જગ્યાએ હશે, આ પોઈન્ટ પર શું હશે, તંત્રનું સીઓએમ કેટલા ડિસ્ટન્સ પર અહીંયાથી, તો R ડિવાઈડ બાય 16। પછી માઇનસ લખવાની જરૂર નથી, માઇનસ શું ઇન્ડિકેટ કરે છે, દ્રવ્યમાન કેન્દ્ર ઓથી કઈ તરફ હશે, ઉપર તરફ હશે કે નીચે તરફ હશે। તો નોટ ડાઉન કરી લો, પછી આગળ વધીએ। આપણે પાસે ફરી બે એક્ઝામ્પલ છે। પહેલો એક્ઝામ્પલ ઉપરનો જે છે, મેં એવો પ્રશ્ન કર્યો છે કે તકતીના દ્રવ્યમાન કેન્દ્રના યામ શોધો। તો પહેલાં તકતીનું દ્રવ્યમાન કેન્દ્ર ક્યાં છે એ લોકેટ કરીએ આપણે, અને પછી એને પોઈન્ટ બિંદુ સ્વરૂપે દર્શાવીએ જે એના યામ હશે। હવે તકતી છે તો આપણી પાસે સંપૂર્ણ આવી અર્ધ તકતીનું કોઈ સૂત્ર નથી,
मैं तमने सूत्र ब्रॉड आपेलू छे, जो अहीं आगळ कोई एक तकती छे एना मिडल माथी पसार थती रेखा जो एनी एक बाजू साथे थीटा खूणो आंतरे तो एनु द्रव्यमान केंद्र ओ पॉइंट थी ए रेखा पर केटला अंतरे हशे 2/3 आर साइन थीटा डिवाइड बाय थीटा। थीटा शामे लेवानो? रेडियन में। तो मारे शुं करवानुं? आ तकतीना बे सरखा भाग करती एक रेखा ड्रॉ करवानी। तो आ रेखा थी जशे वाय अक्ष एक्झेक्ट, तो आ पॉइंट मारा माटे शुं थई जशे? ओ पॉइंट थई जशे। એટલે મારું દ્રવ્યમાન કેન્દ્ર હવે કઈ રેખા પર હશે? તકતીના બે સરખા ભાગ કરતી રેખા પર જ। ઓકે, તો ઓ થી કેટલા અંતરે? તો ઓ થી અંતર છે 2/3 આર સાઈન થીટા, તો એને આપણે ઓસી જ કહીએ। તો ધારો કે અહીંયા આગળ દ્રવ્યમાન કેન્દ્ર હોય તો આ પોઈન્ટ મારા માટે થઈ જશે સી। તો ઓસી ડિસ્ટન્સ જે છે એ મારે આપવું હોય તો હું કેટલું આપી શકું? તો એ ઓસી ડિસ્ટન્સ એ જ આપણા માટે દ્રવ્યમાન કેન્દ્ર છે એ થઈ જશે 2/3 आर त्रिज्या साइन थीटा डिवाइड बाय थीटा। त्रिज्या तो आर ज छे। हवे थीटा एटले शुं? तो के कोई एक बाजू अने ए रेखा वच्चेनो खूणो। तो आपणा माटे ए बाजू जे अहींया त्रासी हती ए केवी थई गई छे? होरिझोंटल। अने रेखा आ वच्चेनो खूणो छे ए केटला डिग्रीनो थई गयो आ खूणो? तो के आ थई गयो थीटा इज इक्वल टू π/2 90 डिग्री। एटले तो अहींया थीटानी किंमत आपणे प्लेस करी दईए तो मने शुं मळे जुओ तमे 2/3 आर साइन π/2 डिवाइड बाय π/2। साइन π/2 એટલે साइन 91 થઈ જશે। છેદનો છેદ ક્યાં જતો રહે છે? અંશમાં। તો આ મને સંપૂર્ણ મળી જશે 4r ડિવાઇડ બાય π। તો આ તો મને દ્રવ્યમાન કેન્દ્ર મળ્યું। ક્યાં છે? મારે શું ફાઇન્ડ કરવું છે? દ્રવ્યમાન કેન્દ્રના યામ, એટલે આને હવે પોઈન્ટ સ્વરૂપે મારે દર્શાવવાનું છે। तो आ डिस्टन्स ओसी डिस्टन्स जो 4r डिवाइड बाय पाई होय तो द्रव्यमान केन्द्रना याम शुं थई जाय? तमे जो एक्सियम तो छे ज नहीं, केम के पॉइंट पोते वाई अक्ष पर छे, एटले एक्सियम तो शुं थई जशे? जीरो। वाई जेम केटलो? तो के ओ थी द्रव्यमान केन्द्रनुं अंतर केटलुं छे? प्लस 4r डिवाइड बाय पाई। आ उल्टी होत तो अमारे शुं लखवुं पड़त? माइनस। तो आ आपणो आंसर छे, आ आपणो आंसर नथी। सेम केसनी अंदर धारो के मारी पासे रिंग छे, अर्ध रिंग, बराबर। तो एनु द्रव्यमान केन्द्र आपणे शोधवानुं छे ओ थी। धारो के आ पॉइंट ने आपणे कहीए ओ। पहेलुं शुं करवानुं? पहेला बे सरखा भाग करती एक रेखा ड्रॉ करवानी। तो आ एक रेखा मैं ड्रॉ कर दीधी बे सरखा भाग करती। ओके, ए होरिजोंटल थी एनी कोई एक सरफेस थी केटलो खूणो बनावे? थीटा इज इक्वल टू, तो आ पण π/2 नो ज खूणो बनावे छे। तो ओ थी ए रेखा पर द्रव्यमान केन्द्र धारो के आ पॉइंट पर आवेलुं छे, तो ए ओसी डिस्टन्स आपणे कया सूत्रथी आपी शकीए? OC is equal to, तो रिंग माटे समीकरण छे R sin theta divide by pi, R sin theta divide by pi, sorry divide by theta। હવે theta is equal to આપણી પાસે કેટલા છે? π/2। તો અહીં આપણે પ્લેસ કરી દઈએ R sin π/2 divide by π/2। sin π/2 એટલે 1, છેદ દો છેદ અંશમાં જાય તો આ મને મળી જાય 2R divide by पाई। એટલે ओ થી કેટલા અંતરે હશે એ જ રેખા પર 2r ડિવાઇડ બાય પાઈ। તમારે જો યામ લખવો હોય તો સેમ રીતે યામ લખી શકો, 0 4r ડિવાઇડ બાય પાઈ ની જગ્યાએ 2r ડિવાઇડ બાય પાઈ। તો નોટ ડાઉન કરો પછી આગળ વધીએ। આગળ જોઈએ ખૂબ સરસ મજાનો દાખલો અને જેડબલ એક્ઝામ ની અંદર આવેલો દાખલો છે। આવી એક મારી પાસે રિંગનો ચોથો ભાગ છે જેને ફર્સ્ટ ક્વોડ્રન્ટની અંદર મેં મૂકેલી છે, એટલે આને તમે ક્વાર્ટર રિંગ કહી શકો। પ્લેસ કયા ક્વોડ્રન્ટની અંદર, કેટલા ચરણની અંદર કરેલી છે? પહેલા ચરણની અંદર કરેલી છે। ત્રિજ્યા એની આર છે અને પ્રશ્ન એવો છે કે રિંગના COM એટલે કે દ્રવ્યમાન કેન્દ્રના યામ શોધો। જો આપણે યામ શોધવાના છે, આપણી પાસે જે સમીકરણ છે ને એ યામનું નથી, કોઈ સેન્ટર ઓ થી દ્રવ્યમાન કેન્દ્ર કેટલું દૂર છે તેનું છે, એના પરથી આપણે યામમાં એને કન્વર્ટ કરવું પડે। તો જ્યારે રિંગ હોય કે તકતી, પહેલું શું દર્શાવવાનું? તો કે આ એક લાઇન રેખા જે બે સરખા ભાગ કરતી હોય તે, તો જો આ 90 ડિગ્રીનો આખો થશે ખૂણો, તો 45 ડિગ્રીના ખૂણે આપણે એક રેખા ડ્રો કરી દઈએ। ધારો કે આ એક રેખા મેં ડ્રો કરી દીધી 45 ડિગ્રીના ખૂણે, ઓકે, મારું દ્રવ્યમાન કેન્દ્ર હશે તો આ જ રેખા પર, ઓકે, કયા પોઈન્ટ પર? તો આપણે પોઈન્ટ દર્શાવી દઈએ થોડા સમય માટે। ધારો કે અહીંયા આગળ છે, તો આ પોઈન્ટને આપણે કહીએ ઓસી। તો આ પોઈન્ટના બે યામ થઈ ગયા, તો તમને ખબર પડી ગઈ કેમ કે XY સમતલમાં છે। તો આપણને જે ડિસ્ટન્સ મળવાનું છે આ સમીકરણ પરથી, એ કયું ડિસ્ટન્સ મળે છે? આ ત્રાસુ ડિસ્ટન્સ મળે છે OC। આપણે એને શેમાં કન્વર્ટ કરવું પડશે? યામમાં કન્વર્ટ કરવું પડશે। તો આ જે રેખા છે એણે કોઈ એક બાજુ સાથે કેટલો ખૂણો બનાવ્યો છે? તો આ મારા માટે થઈ ગયો એક ખૂણો થીટા।
तो ये थीटा केटलो थई जशे अहींया आगळ, तो थीटा इज इक्वल टू थई जशे पाई डिवाइड बाय 4। जो पाई बाय 2 थी अर्धु एटले पाई बाय 4 कही शकीए आपणे। तो पेला हुं ओसी डिस्टन्स फाइंड करी लेवो केटलुं छे, तो ओसी आपणी पासे समीकरण छे ज आर साइन थीटा डिवाइड बाय थीटा, आर साइन थीटा डिवाइड बाय थीटा, तो आ थई जशे आर साइन पाई बाय 4 डिवाइड बाय पाई बाय 4। अपने थोड़ू सादरूप आपीए तो छेदनो छेद अंश में जो रहे, तो 4r डिवाइड बाय पाई, साइन पाई बाय 4 एटले साइन 45, साइन 45 एटले 1 अपन रूट 2। ओके, आ चार ना बे भाग करिए, 2 गुणिया 2 एक रूट 2 छेदमांथी निकली जशे, तो आ शू आवी जशे 2 रूट 2 r डिवाइड बाय पाई। सीम्पल मैं शू करू, 4 ना बे भाग कर दीधा, 2 गुणिया 2 પછી છેદમાં રૂટ ટુ છે તો એક બે વધે અને રૂટ ટુ એક છે છેદ સાથે કેન્સલ થઈ જાય, તો અંશમાં જો એક રૂટ ટુ વધે, એનો મતલબ એમ થાય કે આ જે ક્રોસમાં ડિસ્ટન્સ છે એ કેટલું છે, 2 રૂટ ટુ આર ડિવાઇડ બાય પાય। આપણે એના બે ઘટક કરવા પડે, જેવી રીતે સદિશના તમે બે ઘટક કરતા હતા બરાબર, કેવી રીતે ઘટક કરવાના છે તમે જુઓ। અહીંયાથી આપણે એક ડ્રો કરીએ લંબ એક્સ અક્ષ પર, તો આ મને મળી જશે એક્સ યામ, કેટલો થઈ જશે તો કે ઓસી કોસ થીટા, અને અહીંયા આગળ મને મળી જશે વાય આમ, તો કેટલો થઈ જશે ઓસી સાઇન થીટા। તો સી બિંદુ અથવા તો સેન્ટર ઓફ માસ જે આપણું અહીંયા આગળ છે, સેન્ટર ઓફ માસ, એના યામ મારે લખવો હોય તો હું કેવી રીતે લખી શકું, જો અહીંયા આગળ લખું છું દ્રવ્યમાન કેન્દ્રના યામ, તો સેન્ટર ઓફ માસ ઇઝ ઇક્વલ ટુ અહીંયા લખી શકીએ ઓસી કોસ થીટા, આ એનો એક્સિયમ થઈ ગયો। એક્સિયમ એટલે આ પોઈન્ટનું એક્સ અક્ષ પર અંતર, આ પોઈન્ટનું વાય અક્ષ પર અંતર શું થઈ જશે, ઓસી સાઇન થીટા। ઓકે, ઓસી ડિસ્ટન્સ આપણી પાસે છે 2 રૂટ 2 આર ડિવાઇડ બાય પાઈ, જે આપણે સમીકરણ પરથી જ મળે છે 2 રૂટ 2 આર ડિવાઇડ બાય પાઈ। થીટા કેટલો છે, થીટા છે પાઈ બાય 4, તો અહીંયા તમે મૂકો કોસ પાઈ બાય 4, કોસ પાઈ બાય 4 એટલે શું થઈ જશે 1 ડિવાઈડ બાય રૂટ 2, ફરી ઓસી તો 2 રૂટ 2 આર ડિવાઈડ બાય પાઈ, ફરી સાઇન 45 એટલે 1 અપન રૂટ 2। ઓકે, તો જે કેન્સલ થાય ને કેન્સલ કરીએ, જો રૂટ 2 રૂટ 2 કેન્સલ થઈ જશે, બંનેમાંથી બે પોઝિટિવ જ આવવાના છે, એમ કે આ અંતર છે ધન એક્સ અક્ષ પર મેજર થયેલું છે, આ અંતર છે ધન વાય અક્ષ પર મેજર થયેલું છે। જો આ જ ત્રીજા ચરણમાં હોત તો હું આ બંને નેગેટિવ લખેત, જો આ ફોર્થ ક્વોડ્રન્ટની અંદર હોત તો એક્સ પોઝિટિવ લખેત, વાય નેગેટિવ લખેત, જો આ સેકન્ડ ક્વોડ્રન્ટની અંદર હોત તો વાય પોઝિટિવ લખેત, એક્સ નેગેટિવ લખેત। પોઝિટિવ નેગેટિવ તમે જો નહીં લખો તો તમારો આન્સર ખોટો પડશે, જે ક્વોડ્રન્ટ હોય એની સાઇન તો તમારે લખવાની છે, કેમ કે પોઝિટિવ નેગેટિવ એ જે તે બિંદુનું સ્થાન દર્શાવે છે, તમે પોઝિટિવનું નેગેટિવ કરો એનો મતલબ કે સ્થાન બદલાઈ જશે, તમારો આન્સર બદલાઈ જશે। તો અહીંયા બંને પોઝિટિવ મળે, આપણને શું મળી જશે 2 આર ડિવાઈડ બાય પાઈ અને 2 આર ડિવાઈડ બાય પાઈ, તો આ આપણો આન્સર થઈ ગયો બરાબર। ધ્યાન આપજો, સેમ દાખલો તમને તકતીમાં પણ પૂછી શકે છે અને સેમ દાખલો તમને રિંગમાં પણ ક્વોડ્રન્ટ બદલીને પૂછી શકે છે। ઓકે, તો આવી રીતે અહીંયા આપણે જે સમીકરણ લખ્યા એનો ઉપયોગ કરીને તમારી સામે એક્ઝામ્પલ આવી શકે છે। હવે આટલા એક્ઝામ્પલ પરથી તમને એક વાતનો અંદાજ આવી ગયો હોય કે જ્યાં સુધી આ સૂત્રો આપણને યાદ નહીં હોય, દ્રવ્યમાન કેન્દ્રની પોઝિશન યાદ નહીં હોય, ત્યાં સુધી આમાંનો એક પણ એક્ઝામ્પલ આપણે કરી શકવાના નથી। હા, સેમ શેપ હોય એક સરખો તો આપણે એનું દ્રવ્યમાન કેન્દ્ર મિડલ પોઈન્ટ પર અથવા તો એના ભૌમિતિક કેન્દ્ર પર લઈએ બરાબર, પણ આવા કોઈ શેપ હોય તો તમારે આ બધી જ હાઈટો બધા ડિસ્ટન્સ છે એને તમારે યાદ રાખવાના છે। તો સરખી રીતે નોટ ડાઉન કરો, પછી આપણે આગળના ટોપિકમાં જ વધીએ। લેક્ચરમાં આગળ વધીએ, આપણી સામે એક એક્ઝામ્પલ આવી રીતે છે, આર ત્રિજ્યા અને એમ દળ ધરાવતી તકતીમાંથી આર બાય 2 ત્રિજ્યા ધરાવતી તકતી કાપી લેવામાં આવે તો બાકી રહેલા ભાગનું દ્રવ્યમાન કેન્દ્ર શોધો। તમારી પાસે એક સંપૂર્ણ તકતી છે જેનું દળ છે સ્મોલ એમ, બ્લુ કલરની આર બાય 2 ત્રિજ્યાવાળી જે તકતી છે આ ભાગ તમે કાપી લો તો રિમેનિંગ જે ભાગ વધે છે એનું હેચ લાઇનથી દર્શાવું, જુઓ તમે આવી રીતે, તો આ આર બાય 2 ત્રિજ્યાનો ભાગ કાપી લીધા પછી જે તકતી બાકી વધે છે એનું દ્રવ્યમાન કેન્દ્ર ક્યાં આગળ હશે એ આપણે કહેવાનું છે। તો એક વસ્તુ તમે મગજમાં એ બેસારો, તમે જે અક્ષ પરથી
कोई पण भाग रिमूव करो छो एनी सामेनी बाजू बाकी रहेला भागनुं द्रव्यमान केन्द्र शिफ्ट थाय तो तमने एम थाय के आ तो विस्तृत बॉडी छे आर बाय टू त्रिज्यानी एक डिस्क छे तो एनुं द्रव्यमान केन्द्र क्यां तमे धारी शको आर बाय टू त्रिज्यानी जे डिस्क छे अहींया आगळ दळ केन्द्रित थयेलुं धारी शको एने धारो के आपणे सी वन कहीए तो तमे एक्स अक्ष परथी दळने रिमूव कर्युं कई एक्स अक्ष धन एक्स अक्ष पर तो बाकी रहेला भागनुं द्रव्यमान केन्द्र जे मैं हेचलाइन करी छे ए कई तरफ शिफ्ट थयुं होय तो के एनी विरुद्ध दिशा में एनी विरुद्ध दिशा में एटले कई तरफ थशे तो के डाबी तरफ धारो के आ पॉइंट पर आ हेचलाइन तमने जे देखाय छे ए भागनुं द्रव्यमान केन्द्र छे जेने आपणे सी टू कहीए तो एना तमारे याम फाइन करवाना छे आपणे एवुं धारीए के आ आर आर बाय टू त्रिज्यानी तमे तकती कापी लीधी पछी धारो के ओ पॉइंट थी ए द्रव्यमान केन्द्र एक्स जेटलू शिफ्ट थयुं तो जो मने एक्स मळी जशे तो सी टू ना याम मळी जशे हवे एक्स मेळवा माटे नी प्रोसेस कई ए तमे जो पहला बन्ने तकतीना दळ फाइन करी लेवाना छे धारो के आ भाग तमे जे कापो छो एनुं दळ तमे कही दो एम वन तो बाकी रहेलो जे हेच सेक्शन तमने देखाय छे એનું દળ કેટલું તમે કહી શકો એમ ટુ હવે એમ વન અને એમ ટુ આને જો તંત્ર તરીકે આપણે ગણીએ તો એ તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર ક્યાં ધારી શકો તમે ઓ પર ધારી શકો અહીંયા આગળ કેમ તો કે જ્યારે એમ વન અને એમ ટુ બંને સાથે હતા ત્યારે તો એક સંપૂર્ણ તકતી હતી અને સંપૂર્ણ તકતીનું દ્રવ્યમાન કેન્દ્ર ક્યાં આગળ હશે એક્ઝેક્ટ અને સેન્ટર પર તો એના યામ તમારે લખવા હોય તો એ તમે કેટલા લખી શકો ઝીરો ઝીરો લખી શકો આ ઝીરો ઝીરો એ કોના યામ છે જ્યારે એમ વન તમે કાપી નહોતી આ ડિસ્કની અંદર હતી ત્યારની એટલે તમે એમ બીજા શબ્દોમાં એમ કહી શકો કે એમ વન અને એમ ટુ વડે જે તંત્ર બને છે એ તંત્રનું દ્રવ્યમાન કેન્દ્ર ક્યાં આગળ હશે ઝીરો ઝીરો પર એક્ઝેક્ટ એના સેન્ટર પર હવે બંનેના આપણે પહેલા દળ ગણી લઈએ પછી દાખલાને આગળ વધારીએ એમ વનની ગણતરી માટેની પ્રોસેસ તમે જુઓ અહીંયા આગળ ખૂબ સિમ્પલ પ્રોસેસ છે એમ વન માટે તમને એક્ઝામ્પલની અંદર એવું આપેલું હશે કે દળ સંપૂર્ણ તકતીમાં એક સરખી રીતે વિતરિત થયેલું છે એટલે એવું તમને ક્યાંય જોવા નહીં મળે કે તકતીના કોઈ એક પોઈન્ટ પાસે દળ વધારે હશે બીજા પોઈન્ટ પાસે દળ ઓછું હશે ત્રીજા પોઈન્ટ પાસે પાછું વધારે હશે એવું નહીં હોય સંપૂર્ણ તકતીમાં દળની વહેંચણી એક સરખી હશે હવે તકતી છે તો એને ક્ષેત્રફળ હોય તો તમે એવું કહી શકો કે પાયર સ્ક્વેર ક્ષેત્રફળમાં પાયર સ્ક્વેર ક્ષેત્રફળમાં દળ કેટલું છે તો કે એમ જેટલું અહીંયા આગળ તમને કહી દેવામાં એવું છે આગળના દાખલામાં આપણે ગોળો લઈશું તો ગોળાના કેસની અંદર આપણે કદથી આગળ વધીશું તો જે ભાગ હું કાપી લઉં છું મને એનું દળ ગણવું છે તો જે કાપી લઉં એનું ક્ષેત્રફળ કેટલું હશે તો આર બાય ટુ ત્રિજ્યા છે તેનું ક્ષેત્રફળ કેટલું થઈ જશે પાય આર સ્ક્વેર ડિવાઈડ બાય ફોર આટલા ક્ષેત્રફળમાં જે દળ છે એ કેટલું હશે તો એને આપણે એમ વન કીધું છે તો એમ વન બરાબર શું થઈ જશે પાયર સ્ક્વેર બાય ફોર ગુણ્યા એમ છેદમાં શું આવશે પાયર સ્ક્વેર તો આ બંનેનો તમે ગુણાકાર કરો અને છેદમાં પાયર સ્ક્વેર મૂકો તો પાયર સ્ક્વેર કેન્સલ થઈ જશે અને તમને એમ વન બરાબર શું મળી જશે એમ ડિવાઈડ બાય ફોર આ એમ વનનો આન્સર મળી ગયો તમને એટલે કે ચોથો ભાગ તમે કાપી લીધો છે તો હજુ કેટલો ભાગ બાકી વધે તો એ દળને આપણે એમ ટુ કીધું છે તો એમ ટુની ગણતરી માટે આપણે શું લખી શકીએ એમ ટુ ઇઝ ઇક્વલ ટુ સંપૂર્ણ એમ માંથી કેટલો ભાગ બાદ કરીએ જે ભાગ આપણે કાપી લીધો છે તે એમ બાય ફોર તો કેટલો ભાગ વધે તો એમ ટુ ઇઝ ઇક્વલ ટુ વધે થ્રી એમ ડિવાઈડ બાય ફોર હવે જો આ જ આકૃતિને મારે એક આપણે આગળ જે પ્રમાણે દાખલા ગણ્યા એ પ્રમાણે મારે જો બનાવ્યું હોય તો હું કેવી રીતે બનાવી શકું જુઓ તમે જે પણ દ્રવ્યમાન કેન્દ્ર શિફ્ટ થવાનું છે તો એક્સ અક્ષ પર જ હશે તો અહીંયા આગળ આપણો પોઈન્ટ છે ઓ જેના યામ આપણે કેટલા ધારેલા છે ઝીરો ઝીરો પછી સી વન એટલે જે ભાગ તમે કાપી લેવાના છો અહીંયા આગળ છે સી વન તો એ દળ કેટલું ત્યાં આગળ પડેલું હશે એમ વન બરાબર પછી જે ભાગ બાકી વધે છે એને આપણે કીધું છે સી ટુ
ત્યાં આગળ દળ કેટલું પડેલું ધારી શકો તમે એમ ટુ એમ વન અને એમ ટુ નું કમ્બાઈન દ્રવ્યમાન કેન્દ્ર ક્યાં આગળ હતું ઓ પર આપણને રસ છે સી ટુ ના યામ શોધવામાં બરાબર તો બધાના અંતર હું લખી દઉં તો આ તરફનું આ જે અંતર છે એ મારી પાસે ઓલરેડી છે જ કેટલું તો કે આ ત્રિજ્યા જેટલું નાની ત્રિજ્યા એટલે કે કેટલું થઈ જશે આર ડિવાઈડ બાય ટુ આ એમ ટુ નું ડિસ્ટન્સ ઓ થી આપણે ધારી લઈએ થોડા સમય માટે કેટલું તો કે એક્સ જેટલું ધારી લઈએ તો હવે હું એમ વન અને એમ ટુ ના દ્રવ્યમાન કેન્દ્રનો માત્ર કયો યામ લખી દઈશ એક્સ યામ કેમ કે વાય યામ તો ઝીરો જશે આ સી ટુ નો તો એક્સ સી એમ ઇઝ ઇક્વલ ટુ શું થઈ જશે એક્સ સી એમ ઇઝ ઇક્વલ ટુ એમ વન એક્સ વન પ્લસ એમ ટુ એક્સ ટુ હોલ ડિવાઈડ બાય એમ વન પ્લસ એમ ટુ એક્સ સી એમ એટલે શું તો કે એમ વન અને એમ ટુ ના તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનો એક્સ યામ જે કેટલો છે તમે જુઓ અહીંયા આગળ ઝીરો તો આ થઈ જશે ઇઝ ઇક્વલ ટુ ઝીરો એમ વન એટલે જે ભાગ તમે કાપી લો છો એનું દળ કેટલું છે એમ બાય ફોર પછી એના યામ એક્સ વન ક્યાંથી ગણવાના રેફરન્સ પોઈન્ટથી મારો રેફરન્સ પોઈન્ટ કયો અત્યારે ઓ ઓ થી સી વન નું ડિસ્ટન્સ કેટલું છે આર ડિવાઈડ બાય ટુ આ તરફના અંતરને આપણે પોઝિટિવ કહીએ તો આ તરફ નન કેવા કેવા પડશે નેગેટિવ પ્લસની સાઇન એઝ ઇટ ઇઝ એમ ટુ એટલે બાકી રિમેનિંગ ભાગનું દળ કેટલું છે થ્રી એમ બાય ફોર તો આ થઈ જશે થ્રી એમ ડિવાઈડ બાય ફોર રેફરન્સ પોઈન્ટથી સી ટુ કેટલા ડિસ્ટન્સ પર છે એક્સ પણ આપણે કેવું લખવું પડશે નેગેટિવ તો માઇનસ એક્સ હોલ ડિવાઈડ બાય એમ વન પ્લસ એમ ટુ બંનેના દળનો તમે સરવાળો કરો એમ વન પ્લસ એમ ટુ એટલે સંપૂર્ણ તકતીનું દળ થઈ જશે કેટલું તો કે એમ હવે એમ અહીંયા ઝીરો સાથે ગુણાય એટલે ઝીરો જ થઈ જવાનું છે તો આ મને મળે ઝીરો ઇઝ ઇક્વલ ટુ એમ આર ડિવાઈડ બાય એટ માઇનસ થ્રી એમ એક્સ ડિવાઈડ બાય ફોર તો આ મને મળે એક્સ ઇક્વલ ટુ આર ડિવાઈડ બાય સિક્સ પણ આ મારો આન્સર નથી થયો મારે તો દ્રવ્યમાન કેન્દ્રના યામ શોધવાના છે તો દ્રવ્યમાન કેન્દ્રના યામ કેવી રીતે આપણે લખી શકીએ દ્રવ્યમાન કેન્દ્રના યામ જેને આપણે સી ટુ કીધા છે તો સી ટુ નો વાય યામ તો ઝીરો જ છે કેમ કે એક્સ અક્ષ પર જ શિફ્ટ થયું છે એક્સ અક્ષ પર કઈ તરફ શિફ્ટ થયું છે લેફ્ટ હેન્ડ સાઈડ તો એ આપણે માઇનસ લખીશું તો આ થઈ જશે માઇનસ આર ડિવાઈડ બાય સિક્સ વાય યામ કેવો થઈ જશે ઝીરો આ તમારો આન્સર થઈ જશે એક વાત તમારે એટલી યાદ રાખવાની છે કે જે તરફથી તમે રિમૂવ કરો ભાગને એની વિરુદ્ધ દિશામાં દ્રવ્યમાન કેન્દ્ર શિફ્ટ થાય હું અહીંયા તમને થોડા એક્ઝામ્પલથી પણ એ સમજાવું ધારો કે મારી પાસે આ એક તકતી છે અને હું વાય અક્ષ પરથી આ એક ભાગ રિમૂવ કરું છું અને કાઢી લઉં છું તો બાકીનો જે ભાગ વધે છે એનું દ્રવ્યમાન કેન્દ્ર ક્યાં આગળ હશે હું પોઈન્ટ દર્શાવું છું બાકી વધેલા ભાગ એની એક્ઝેક્ટ સામેની બાજુ અંતર આપણે ગણવાનું આ મેથડથી અહીંયા આગળ સેન્ટર ઓફ માસ શિફ્ટ થયું હશે બીજો એક બધો એક્ઝામ્પલ જોઈએ આપણે ધારો કે તમે કોઈ ચરણમાંથી રિમૂવ કરો છો ધારો કે અહીંયાથી તમે એક માસને રિમૂવ કર્યો આ ભાગને કાઢી લીધો તો બાકી જે ભાગ તમને દેખાય છે એનું દ્રવ્યમાન કેન્દ્ર કઈ તરફ શિફ્ટ થયું હોય એક્ઝેક્ટ એની વિરુદ્ધ દિશામાં એટલે અહીંયા આગળ શિફ્ટ થઈ ગયું હોય સેન્ટર ઓફ માસ તો આમાં તમને માત્ર વાય યામ જ મળે આમાં તમને માત્ર એક્સ યામ જ મળ્યો પણ થર્ડ કેસની અંદર અહીંયા તમને દ્રવ્યમાન કેન્દ્રના બંને યામ મળશે એક્સ અને વાય તો અહીંયા તમને એક્સ સીએમ પણ મળશે અને વાય સીએમ પણ મળશે આ કેસની અંદર તો આ મેં તમને શીખવ્યું હતું કોઈ એક તકતીમાંથી નાની તકતી તમે દૂર કરો તો આગળના દાખલાની અંદર આપણે કોઈ ગોળામાંથી એક નાનો ગોળો દૂર કરીએ તો કેવી રીતે દ્રવ્યમાન કેન્દ્ર રિમેનિંગ સેક્શનનું ફાઇન કરી શકાય એ જોઈએ એના પહેલાં આને સરખી રીતે નોટ કરી લો ઓકે આજના લેક્ચરનો લાસ્ટ એક્ઝામ્પલ જોઈએ થ્રી આર ત્રિજ્યા અને એમ દળના ગોળામાંથી આર ત્રિજ્યાનો ગોળો આકૃતિમાં દર્શાવ્યા મુજબ કાપી લેવામાં આવે તો વધેલા ભાગનું દ્રવ્યમાન કેન્દ્ર શોધો હવે તમને વધેલો ભાગ છે એ એક્ઝેક્ટ આઈડિયા આવી ગયો હશે અહીંયા જે હું ડ્રો કરું છું આ ભાગ છે એ વધેલો ભાગ થઈ જશે જેમ એચ લાઇન ડ્રો કરીએ વધેલો ભાગ છે આ ભાગને આપણે કાપી લેવાનો છે તો એ કાપી લેતા ભાગનું દળ આપણે ધારી લઈએ એમ વન અને વધેલા ભાગનું દળ આપણે શું ધારી લઈએ એમ ટુ જ્યારે એમ વન અને એમ ટુ બંને તંત્રમાં હોય ત્યારે દ્રવ્યમાન કેન્દ્ર ક્યાં આગળ હશે તો સિમ્પલ છે અહીંયા આગળ હશે આ પોઈન્ટને આપણે ઓ કહીએ હવે એમ વન નું દ્રવ્યમાન કેન્દ્ર ક્યાં પોઈન્ટ પર હશે આ પોઈન્ટ પર બરાબર જેને આપણે ધારો કે સી વન કહીએ
तो बाकी वधेला भाग एम टू द्रव्यमान केन्द्र क्या हशे तो कि एक्जेक्ट एनी विरुद्ध विरुद्ध दिशा में तो अहीं आपणे एने कहीए सी टू केटला अंतरे तो थोड़ा समय माटे आपणे आ डिस्टन्स छे एने वाय धारी लईए बराबर ऊपरनो डिस्टन्स जोईए तो आ अंतर केटलुं थई जशे ओ थी तो जो आखू थ्री आर छे एमांथी आर जाए तो आ केटलुं वधवानुं टू आर वधवानुं बराबर तो डिस्टन्स मने मळी गया छे मारुं द्रव्यमान केन्द्र वाय अक्ष पर शिफ्ट थवानुं छे बाकीना वधेलो भाग एटले आने तमे काढी नाखो एच लाइन ड्रॉ करीने द्रव्यमान केन्द्र क्यां तो एनुं सी टू पॉइंट पर आपणे याम आपवाना छे तो जो वाय मने मळी जाए तो याम मने मळी जशे तो हूँ पहला जो मने खबर छे ए वस्तु लखी दऊं जेम के वाय वन अने वाय टू मने खबर छे वाय अक्ष पर द्रव्यमान केन्द्र रहेवानुं छे के वाय अक्ष पर थी तमे रिमूव करो छो तो एम वन नो याम एने हूँ वाय वन कही दऊं तो वाय वन मारा माटे शुं थई जशे टू आर खाली हूँ मूल्य लखूँ जो वाय वन एटले ओ थी सी वन नुं अंतर पछी ओ थी सी टू नुं अंतर एमें शुं धार्युं छे वाय तो y2 इज इक्वल टू मारे शूँ लखवू पड़े माइनस वाई केम के उपरना अंतर में प्लस कीधा तो नीचे ना कहवा पड़ माइनस कहवा पड़े हवे बेना दल नी मारे जरूर पड़े तो दल केवी रीते फाइन करवाना जो तकती होय तो क्षेत्रफल में दल समायेलू होय अने गोळो होय तो कद में संपूर्ण कदनी अंदर केटलू दल छे तो अहींया मैं आपेलू छे एम दल तो आ हिटनो आपणे उपयोग करीए दलनु वितरण एक सरखू छे एवुं तमने आपेलू हशे तो हूँ अहीं आगळ एम वन नी गणतरी करी दो एम वन माटे एटले आपणे कयो भाग कापीए छीए एनुं दल कदनी दृष्टिए चालवानुं छे जुओ तमे फोर बाय थ्री पाई संपूर्ण गोळानुं दल त्रिज्या केटली छे थ्री आर तो थ्री आर क्यूब फोर बाय थ्री पाई आर क्यूब थयुं कदमां दल केटलुं छे स्मोल एम तो मारे जे भाग कापी लेवानो छे एनु एनु कद केटलुं थई जशे तो फोर बाय थ्री पाई एनी त्रिज्या केटली छे आर तो फोर बाय थ्री पाई आर क्यूब कदमां दल केटलुं ए जे दल छे एने मैं केटलुं कही दीधुं छे एम वन तो एम वन इज इक्वल टू शुं थई जशे हवे जुओ तमे आ बेनो गुणाकार थशे तो एम गुणिया फोर बाय थ्री पाई आर क्यूब छेदमां शुं जतुं रहेशे फोर बाय थ्री पाई गुणिया थ्री आर रेस टू थ्री तो त्रण त्रण नौ नौ त्रण सत्यावीस तो आ थई जशे ट्वेंटी सेवन आर क्यूब तो जेटली वस्तु कैंसल थाय बधी वस्तुने आपणे कैंसल करिए तो फोर बाय थ्री पाई आर क्यूब फोर बाय थ्री पाई आर क्यूब तो कैंसल थई जशे तो आपणी पासे एम वन इज इक्वल टू शुं आवी जशे एम वन इज इक्वल टू आवी जशे एम डिवाइड बाय ट्वेंटी सेवन ओके आ एम वन मळी गयो तो आना परथी एम टू पण आपणे फाइन करी शकीए अहींया जो फाइन करी दो एम टू तो एम टू इज इक्वल टू शुं थई जशे एम माइनस एम डिवाइड बाय 27 संपूर्ण दळमांथी आटला भागनुं दळ कद दळ तमे काढी लो तो एम टू इज इक्वल टू मने शुं मळी जशे 26 एम डिवाइड बाय 27 तो एम वन छे मारी पासे एम टू छे वाय वन छे वाय टू छे तो मने तरत द्रव्यमान केन्द्र मळी जशे वाय अक्ष परनुं छे एटले आपणे सदिशनो उपयोग नहीं करीए हूँ डायरेक्ट वाय सी एमनो ज उपयोग करूँ तो वाय सी एम इज इक्वल टू शुं थई जशे एम वन y1 प्लस m2 y2 होल डिवाइड बाय m1 प्लस m2 द्रव्यमान केन्द्रनो m1 અને m2 નું જે તંત્ર છે એના દ્રવ્યમાન કેન્દ્રનો y યામ તો આ પોઈન્ટના યામ આપણે 0 0 લખી શકીએ અહીં આગળ તંત્રનું m1 અને m2 નું દ્રવ્યમાન કેન્દ્ર છે તો નો y યામ કેટલો છે 0 તો અહીંયા હું લખી દઉં 0 ઇઝ ઇક્વલ ટુ m1 કેટલું છે m ડિવાઇડ બાય 27 एनो याम y1 बराबर केटला अंतरे छे ए 2r अंतरे प्लस m2 एटले केटला 26m डिवाइड बाय 27 अने y2 बराबर केटला मे धार्या छे तो के माइनस y तो अहींया माइनस y डिवाइड बाय बन्ने नो सरवाळो m1 अने m2 नो सरवाळो करो एटले टोटल दळ केटलो आपणे लखी शकीए स्मोल m आ स्मोल m तो 0 साथे गुणा एटले 0 थई जशे तो अहींया आपणे लखी शकीए 2mr डिवाइड बाय 27 2mr डिवाइड बाय 27 इज इक्वल टू 26m डिवाइड बाय 27 इनटू y तो 27 અને 27 કેન્સલ થઈ જશે m અને m કેન્સલ થઈ જશે
बे अने अहीं गुणाकार करिए तेर साथे तो अहीं थई जशे तेर दू छवीस, तो y इज इक्वल टू शू थई जशे आर डिवाइड बाय थर्टीन। पण आपणो आंसर नथी, आपणे तो शू फाइंड करवानुं छे, द्रव्यमान केन्द्र, द्रव्यमान केन्द्र एटले तमारे एनी पोजिशन आपवानी छे, तो द्रव्यमान केन्द्रना याम इज इक्वल टू, जो द्रव्यमान केन्द्र जे पण शिफ्टिंग थवानुं छे y अक्ष पर छे, केम के तमे y अक्ष परथी दळने रिमूव कर्युं छे, तो एक्सियम एनो केवो थई जशे जीरो। आ कोना द्रव्यमान केन्द्रना याम लखू छू, जे बाकी वधेलो भाग छे तेनो। હવે વાય અંતર આપણને મળી ગયું છે, પણ એ વાય અંતર કઈ તરફ માપવાનું છે, નીચે તરફ, નીચે તરફ એટલે નેગેટિવ તમારે લખવું પડશે, તો માઇનસ આર ડિવાઇડ બાય થર્ટીન, આ તમારો ફાઇનલ આન્સર થઈ ગયો। તો આવા દાખલાઓ છે, એ કોઈ એક શેપમાંથી, કોઈ નોન શેપ છે એમાંથી તમને એક્ઝેક્ટ કહેવામાં આવશે ક્યાંથી તમે ભાગ રિમૂવ કરો છો, તો બાકીના ભાગનું દ્રવ્યમાન કેન્દ્ર કેવી રીતે ફાઇન કરી શકાય એના એક્ઝામ્પલો છે। સરખી રીતે નોટ ડાઉન કરો, આજનો સંપૂર્ણ લેક્ચર છે એ કોમ્પિટિટિવ એક્ઝામ માટે ખૂબ મહત્વનો છે, બરાબર? તો સરખી રીતે સમજો, અને જે પણ કંઈ ડાઉટ હોય તો એ ડાઉટ છે મને ડાઉટ લેક્ચરની અંદર તમે સોલ્વ કરાવી શકો છો।